સમાચાર ભાવનગરથી મળી રહ્યા છે। ઘોઘા રોડ પરથી નશીલી સિરપ મળી આવી છે। કૈલાશ સોસાયટીમાં એસઓજીએ ઓપરેશન પાર પાડ્યું છે। નશીલી સિરપ મળી આવતા એસઓજી તાત્કાલિક દોડતું થયું હતું। નશાકારક સિરપની 919 બોટલ સાથે એક આરોપીની પણ ધરપકડ કરી લેવાઈ। નશીલી સિરપ મુદ્દે એસઓજીએ તપાસ હાથ ધરી છે। મહત્વપૂર્ણ છે કે રાજ્યમાં અવારનવાર નશીલી સિરપ છે એ સામે આવતી હોય છે અને આ વખતે ભાવનગરમાંથી આ કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ઘોઘા રોડ પરથી નશીલી સિરપ મળી આવી છે। 919 બોટલ જેટલી સિરપ છે એસઓજીએ ઝડપી પાડી છે અને સાથે સાથે એક આરોપીની પણ ધરપકડ કરી છે।